બનાસકાંઠા જિલ્લો આમ તો સૂકો વિસ્તાર માનવામાં આવે છે, પરંતુ આ જિલ્લાને હરિયાળો બનાવવા માટે જિલ્લામાં અનેકવિધ સંસ્થાઓ જે છે જે વૃક્ષારોપણ કરી બનાસકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવા માટેનું બીડું ઝડપ્યું છે. ત્યારે ભાભરના વાવડી ગામે પણ લાયન્સ ક્લબ દ્વારા પરમ પૂજ્ય સંત આનંદ પ્રકાશ બાપુની જન્મ શતાબ્દીના ભાગરૂપે અને તેમની યાદો હંમેશા જીવત રહે તે માટે એક સુંદર વન એટલે આનંદ પીપળ સ્મૃતિ વન બનાવવામાં આવ્યું છે, જ્યાં આજુબાજુના ગામના લોકો ફરવા માટે આવી રહ્યા છે. ભગવાનભાઈ પ્રેમજીભાઈ પીઠડિયા, રહેવાસી ભાભર. અમે ભાભર તાલુકાના વાવડી ગામે એક પીપળવન બનાવ્યું છે, જે 2018માં બનાવેલ છે. એ પીપળ વન બનાવવાનો મુખ્ય ઉદ્દેશ અમારા પરમ પૂજ્ય ગુરુજી આનંદ પ્રકાશ બાપુની જન્મ શતાબ્દી નિમિત્તે એની ઉજવણીના ભાગરૂપે અમે કંઈક એવું કરવા માંગતા હતા કે જેની યાદી કાયમ રહે. અમારા મિત્ર મહેન્દ્રભાઈ ત્રિવેદી સતત કહેતા કે બાપુની આપણે શતાબ્દીની યાદી રહે એવું કંઈક કરીએ. તો અમે થરાદ તાલુકાના વાઘાસણ ગામે એક પીપળવન જોયું હતું, જ્યાં પંકજમુનિ મહારાજે તપસ્યા કરીને 108 પીપળા ત્યાં વાવેલા હતા અને સાંજે હજારો પક્ષીઓ ત્યાં આવતા હતા. એની પ્રેરણા લઈ અને અમને પીપળ વન બનાવવાની એક પ્રેરણા મળી. 1/7/2000 મને લાયન્સ ક્લબના પ્રમુખની જવાબદારી મળી. ત્યારે અમારા મિત્ર વાવડી ગામના કુંવરસિંહભાઈ વેરસિંહભાઈ જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય હતા, એમને મેં વાત કરી કે અમને પીપળ વન બનાવવા માટે જમીન 2-1 વીઘાની જરૂર છે, તો એવી જમીન મળી જાય તો એક સુંદર પીપળ વન બનાવીએ. તો એમણે કહ્યું કે મારા પિતાજીના પાળીઓ અને ચંદાજી ઠાકોરના પાળીયાની જમીન વાવડી છે, તો અમે એના માટે સમર્પિત કરીએ છીએ. એમણે એ જમીન સમર્પિત કરી અને ત્યાં લાયન્સ ક્લબ ભાભર આનંદ પ્રકાશ સેવા સમિતિ દ્વારા અમારે પૂજ્ય ઉંડઈના પરમ પૂજ્ય શ્યામ સ્વરૂપ બાપુના વરદસ્તે લાયન્સ ક્લબના ગવર્નર શ્રી સૌરભભાઈ પટેલ અને દીપકભાઈ ત્રિવેદી અને લાયન્સ ક્લબના સદસ્યો દ્વારા અને મામલદારશ્રી દ્વારા ત્યાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ત્યાં આજે 160 જેટલા વૃક્ષો છે, જેમાં 115 પીપળા છે, ઉમરા છે, વડ છે, આસોપાલવ છે અને અળસુવીના પણ ઝાડ છે. અમે 2018-2019 જ્યાં જ્યાં વૃક્ષારોપણની જરૂર પડે ત્યાં વૃક્ષના રોપાઓ માટે વિનામૂલ્યે લગભગ સેવા અમારી હતી ને એમાં અમને સહયોગ નિલેશભાઈ રાજગોર પાટણ તરફથી ખૂબ મળ્યો. જ્યાં વૃક્ષોની જરૂર હોય ત્યાં મળી જતી અને ફોરેસ્ટ ખાતાદાર ફોરેસ્ટ અધિકારીઓનો સહકાર અમને મળ્યો હતો. અને આજે પણ કોઈને વૃક્ષારોપણ માટે આ જે પીપળો વડ આ જે વૃક્ષો છે એની જરૂરત હોય તો આજે શક્ય બને એટલી અમે સેવા પૂરી પાડીએ છીએ લાયન્સ ક્લબ દ્વારા. અહીં એક નાનું સરખું પીપળ વન તૈયાર કરવા માટેનું નક્કી કરવામાં આવ્યું અને અહીં 108 પીપળા તથા અન્ય બીજી ઔષધીય વનસ્પતિઓ અહીં વાવવામાં આવી છે. આ ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો આ જગ્યા જે છે પીપળાની પૂજા તો આપણા શાસ્ત્રોની અંદર થાય છે, એટલે પીપળો આપણા માટે પવિત્ર છે. પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો અહીં જે 108 પીપળા છે એ એક ઓક્સિજન ઝોન છે, એટલે અહીં તમે ધારો કે દિવસમાં 1 કલાક પણ અહીં બેસશો તો તમારા આખા દિવસનો જે ઓક્સિજન એ તમને મળી રહેશે. અને પીપળો છે, પીપળ છે, વડ છે, આ બધા વૃક્ષો એવા છે કે જે 24 કલાક ઓક્સિજન આપે છે. એટલે આ જે જગ્યા છે એ ખરેખર એક આ વિસ્તાર માટે કે જ્યાં ખરેખર રણ પ્રદેશ છે ત્યાં આવો એક સુંદર વિચાર આવ્યો અને એક આવી સુંદર જગ્યાનું નિર્માણ થયું. એટલે અહીંના લોકો માટે આ એક સંભાળનું તો છે જ, પણ એની સાથે સાથે અહીંના લોકો આજુબાજુથી અહીં આવે છે, આ જગ્યા ઉપર બેસીને કેટલાક ધાર્મિક કાર્યક્રમો પણ થાય છે અને લોકો અહીં ફરવા માટે પણ આવે છે. એટલે એ દ્રષ્ટિએ જોઈએ તો આ વિસ્તારનું એક સારું એવું સંભાળનું કહી શકાય એવું એ આ વાવડી ગામનું એક
પીંપળ વન એક આદર્શ પર્યાવરણની દ્રષ્ટિએ આ જગ્યા છે, એટલે એ સમાજ માટે પણ એક એમ કહી શકાય કે સમાજને ઉદાહરણરૂપ એવી આ જગ્યા છે કે આમાંથી પણ પ્રેરણા મળે, કોઈને બીજું પર્યાવરણ માટે કામ કરવાની પ્રેરણા મળે.